दिस लेक्चर इज़ फॉर बी एस सी आई टी सेमिस्टर 5 स्टूडेंट्स, कोर्स कोड FC502, सब्जेक्ट इंग्लिश, बाय सब्जेक्ट फैकल्टी केविन पारेख, एंड दिस यूनिट इज ऑन प्रेस रिपोर्ट्स, हाउ टू राइट प्रेस रिपोर्ट्स. इन द प्रीवियस लेक्चर्स वी हैव कवर्ड मैनी रिपोर्ट्स. The reports were written on the categories of accident, natural calamities, college activities, blood donation camp, on flood, and on accidents like accident between bus and the truck, plane accident, boat accident, and some natural calamities. Also, we have covered college activities reports. College activity report writing, like annual day celebration at a college and how to write report on that activity, a blood donation camp, and we will see further how to write report on other such college activity. Let us recap on about the basics of the report writing, and then we will move to the example of the report writing. Press reports are the reports that are written for the press releases, or written or printed on newspaper, or written or printed on the magazines. Newspaper अथवा तो magazines में जो report लिखाए, जो report newspaper अथवा magazine में print थाए, एने press report कहिए. सामान्य दिवस नी जो घटना होए, रोज बरोज नी जो घटना होए, ये घटनाओं ने व्यक्त करवाने हुए newspaper में, अने एना माटे नी जो जरूरी skill होए, एने आपड़े कहिए report writing अथवा press report writing. आखो यूनिट एना ऊपर अच्छा प्रेस रिपोर्ट राइटिंग. ऑल ऑफ यू रीड रिपोर्ट्स इन न्यूज़पेपर एवरी डे, बट डोंट पे अटेंशन हाउ आर दे रिटन. इफ यू लुक एट देम क्लोजली यू विल गेट आइडियाज. रिपोर्ट राइटिंग इज अ स्किल. रिपोर्ट राइटिंग इज अ स्किल दैट रिक्वायर्स लैंग्वेज एंड ऑब्जर्वेशन, लॉजिक एंड ऑर्डर, क्रिएटिविटी एंड अंडरस्टैंडिंग ऑफ रियालिटी. रिपोर्ट राइटिंग, राइटिंग एट जनरली राइटर्स, राइटर्स बहुत क्रिएटिव है, आर्टिस्टिक माइंड है, एनु विजन बहुत जबरदस्त है, विजन हो एमनी पासे, क्रिएटिविटी हो. राइटर्स जे सारा राइटर्स हो, राइटिंग कोई पण फॉर्म में थतु है, तो ई जे इवन कंटेंट राइटर्स अथवा कोई लैंग्वेज ना सब्जेक्ट, जर्नल राइटर्स, बुक राइटर्स, स्टोरी राइटर्स, तो दरेकनी पासे एक सरस मजानो विजन होय, डीप विजन होय, क्रिएटिविटी होय, एक लैंग्वेज होय, रियालिटी नी अंडरस्टेन्डिंग होय, अने राइटिंग में लगती वक्त इंटरेस्ट रहे, एना माटे लॉजिक एंड ऑर्डर होय. तो रिपोर्ट राइटिंग इज अ स्किल विच हेज ऑल दीज कैरेक्टरिस्टिक्स और एट्रीब्यूट्स टू दैट पर्सन. नाउअडे रिपोर्ट राइटिंग इज रिक्वायर्ड इन मोस्ट ऑफ द वर्क प्लेसिस, सो बेटर इट इज लर्न्ड. रिपोर्ट राइटिंग मस्ट थी गयु. કોઈપણ જગ્યાએ આજે રિપોર્ટ લખવો એ ફરજિયાત થઈ ગયું છે, એટલે એ સ્કિલ શીખવી એ સો બેટર ઇટ ઇઝ લર્ન્ડ, કે એ શીખવી એકદમ જરૂરી છે, કારણ કે આજ નહીં ને કાલ દરેક વ્યક્તિને રિપોર્ટ લખવાનો આવશે જ. તેર ઇવન ઇન ટીવાય પ્રોજેક્ટ, ટીવાયના પ્રોજેક્ટમાં પણ રિપોર્ટ લખવાનો હોય છે, તો રિપોર્ટ રાઇટિંગમાં પણ પોતાના પ્રોજેક્ટ વિશે ઘણું બધું રાઇટિંગ લખવાનું હોય છે, પોતાના પ્રોજેક્ટના એડવાન્ટેજીસ, ઓબ્જેક્ટિવ્સ અને બીજા ઘણા બધા પાર્ટ જે પ્રોજેક્ટ રિલેટેડ હોય એના એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ અને બધી જ વસ્તુને એક સરસ ફોર્મમાં એક લેંગ્વેજની જરૂર યુઝ કરી, એક સારી લેંગ્વેજ સ્કિલ્સ, સેન્ટેન્સ ફોર્મેશન સ્કિલ્સ યુઝ કરી અને રાઇટિંગને લખવાનું હોય છે. એમાં ખાલી ટેકનિકલ પાર્ટ હોય છે એવું નથી હોતું, પ્રોજેક્ટ ટેકનિકલ હોય તો એ છતાં પણ બીજા ઘણા બધા પાર્ટ્સ છે જે તમને અહીંયા સોફ્ટવેર એન્જિનિયરિંગના સબ્જેક્ટમાં આવતા હોય, એ બધા પાર્ટ્સમાં તમારે ટીવાયના પ્રોજેક્ટ માટે રિપોર્ટ્સ લખવાના હોય છે, સોફ્ટવેર એન્જિનિયરિંગના સેડમાં ભણેલા ટોપિક્સ પર. ધેર્સ ઓલવેઝ અ હેડિંગ ઇન બિગ એન્ડ બોલ્ડ લેટર્સ. હવે પાછા ન્યૂઝપેપર રિપોર્ટ્સમાં આવી જઈએ. ન્યૂઝપેપર રિપોર્ટ્સની અંદર એક અમુક કોમન ફોર્મેટ્સ હોય, કોમન કન્સ્ટ્રેન્ટ્સ હોય કે કઈ રીતના લખવું. તો ન્યૂઝપેપરની અંદર જે ન્યૂઝ એજન્સી હોય એને રિપોર્ટ રાઇટિંગ માટેની એક ડિઝાઇન તૈયાર કરવી,
અને ઈ રિલીઝ પ્રમાણે દરેક વ્યક્તિએ ઈ ન્યૂઝપેપરના રાઇટરે ઈ જ ફોર્મેટમાં ઈ જ રીતે રિપોર્ટ લખવાના હોય છે. દેર્સ ઓલવેઝ બી અ હેડિંગ ઇન બિગ એન્ડ બોલ્ડ લેટર્સ. ધ હેડિંગ શુડ બી શોર્ટ એન્ડ સજેસ્ટિવ. ઇટ મસ્ટ ગીવ ક્લિયર આઈડિયા ઓફ ધ ઇવેન્ટ. દેર કેન બી સબ ટાઇટલ ઓલ્સો. ઇટ પ્રોવાઈડ એડિશનલ બટ ઇમ્પોર્ટન્ટ ડિટેલ. એક હેડિંગ હોય, હેડિંગની અંદર સબ હેડિંગ હોય અથવા સબ ટાઇટલ હોય. હેડિંગ શોર્ટ હોય વન લાઇનમાં અને સબ ટાઇટલ એ એડિશનલ ડિટેલ પ્રોવાઈડ કરે અબાઉટ ધ હેડિંગ વિચ ઇઝ ઇમ્પોર્ટન્ટ. બિલો ધ હેડિંગ ઓર સબ હેડિંગ મેન્શન ધ નેમ ઓફ ન્યૂઝ એજન્સી, ડેટ એન્ડ પ્લેસ ઓફ ઇવેન્ટ. આ લાઇન ઇમ્પોર્ટન્ટ છે. તમારા જે ટોપિક ઉપર રિપોર્ટ લખવાનો છે એના હેડિંગ અથવા સબ હેડિંગ પછી ઇમિડિયેટલી બિલો, એટલે એના પછી ન્યૂઝ, કઈ ન્યૂઝ એજન્સી છે, કઈ તારીખે ઇવેન્ટ થઈ છે અને કઈ જગ્યાએ ઇવેન્ટ થઈ છે. ડેટ એન્ડ પ્લેસ ઓફ ધ ઇવેન્ટ આર સપોઝ ટુ બી રિટન ફોર એવરી રિપોર્ટ. ડેટ એન્ડ પ્લેસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. વિથ ન્યૂઝ પેપર એઝ અ પોલિસી એન્ડ સો તે મેન્શન ધેમ અકોર્ડિંગ ટુ ધેર ડિઝાઇન. એની ડિઝાઇન પ્રમાણે, એની પોલિસી પ્રમાણે આ વિગતો લખવાની હોય છે એ રિપોર્ટમાં. રિપોર્ટનો અંદરનો પાર્ટમાં કે રિપોર્ટની અંદર જે અલગ અલગ પેરેગ્રાફ્સ લખાતા હોય, કયા પેરેગ્રાફ કઈ રીતે લખવા, પેરેગ્રાફની સાઇઝ કેટલી, પેરેગ્રાફના ઓર્ડર્સ કેવા, જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન વ્યક્ત કયા લોજિક એન્ડ ઓર્ડરમાં કરવી, તો એની વિગત જાય છે પેરેગ્રાફ પાર્ટમાં. ધ ફર્સ્ટ પેરેગ્રાફ શુડ ગીવ ઓલ ઓવરઓલ ઇન્ફોર્મેશન ઓફ એન ઇવેન્ટ. ઓવરઓલ ઇન્ફોર્મેશન એટલે ટોપ વ્યૂ ઓફ ધ ઇવેન્ટ. બાય રીડિંગ ઇટ વન મસ્ટ કમ ટુ નો ધ બેઝિક થિંગ રિલેટેડ ટુ ઇટ. જે રિપોર્ટની જે બેઝિક પ્રાથમિક વસ્તુ છે કે કઈ ઘટના બની છે, ઘટનાની ઇમિડિયેટ ઇન્ફોર્મેશન ડિટેલ્સ કે ઘટનામાં જાનહાનિ કેટલી થઈ છે, ઘટના કઈ જગ્યાએ બની છે, કઈ સમયે બની છે, કઈ તારીખે બની છે, અને પછી બીજી બધી વિગત આવે એ પછીના એના ફોલોઈંગ પેરેગ્રાફમાં હોય છે. ધીસ પેરેગ્રાફ મે બી રિટન ઇન વન લાઇન ઓર ઇન ફ્યુ મોર લાઇન્સ. શોર્ટ પેરેગ્રાફ હોય છે ફર્સ્ટ પેરેગ્રાફ ઇન થ્રી ઓર ફોર લાઇન્સ. બીજા પેરેગ્રાફ થોડાક ડિટેલિંગ પેરેગ્રાફ હોય છે. ફર્સ્ટ પેરેગ્રાફમાં સિલેક્ટેડ ચાર કે પાંચ વિગત લખવાની હોય છે કે કઈ જગ્યાએ ઇવેન્ટ બને છે, કયા સમયે બને છે, કઈ તારીખે બને છે, ઘટના શું થઈ છે, એની બ્રીફ આપવાની હોય છે. ડિટેલ્સ હોય છે એની પછીના પેરેગ્રાફમાં લખવાની હોય છે. ધ ડિટેલ્સ મેન્શન્ડ ઇન ધ ફર્સ્ટ પેરેગ્રાફ શુડ બી ઇલાબોરેટેડ. ઇલાબોરેટેડ એટલે એને વ્યક્ત કરવી, ડિસ્ક્રાઇબ કરવી. ટુ ડિસ્ક્રાઇબ ઇઝ ટુ ઇલાબોરેટ. શુડ બી ઇલાબોરેટેડ ઇન ધ નેક્સ્ટ પેરેગ્રાફ. હવે ઇવેન્ટમાંથી પર્ટિક્યુલર જે ઇવેન્ટમાં બની છે એના લખવાની રીત કઈ હોય, તો ઇવેન્ટની અંદર ઘણી બધી બાબત બની હોય. કોઈ એક ફોર એક્ઝામ્પલ એક્સિડન્ટ થાય છે, તો એ જે એક્સિડન્ટ થયું એમાં એટ એ ટાઈમ ઘણી બધી ઇવેન્ટ બને. ફોર એક્ઝામ્પલ કાર અને બસ વચ્ચે એક્સિડન્ટ થાય, તો કારની અંદર જે વ્યક્તિઓ હતા, ફોર એક્ઝામ્પલ એને હોસ્પિટલમાં ખસેડાયા, તો એનો એક આખો એંગલ જુદો હોય. બસની અંદર જે પેસેન્જર્સ હતા, એક્સિડન્ટ થયું તો એ બસના ડ્રાઈવરનું શું થયું, જે બસ જે કંપનીની હતી એનું શું થયું, એના પેસેન્જર્સનું શું થયું, કેટલા લોકો હોસ્પિટલમાં છે, મ્યુનિસિપાલિટી અથવા ગવર્મેન્ટ કઈ એક્શન લેશે, ઘણા બધા એંગલ્સ હોય એક રિપોર્ટમાં. તો રિપોર્ટ લખવાની રીત કઈ છે, તો કે એટ એ ટાઈમ બધા એંગલ્સના પોઈન્ટ ઓફ વ્યૂ રજૂ નથી કરવાના, પણ પિકઅપ વન થિંગ એમાંથી, પિકઅપ વન થિંગ, કોઈ પણ એક વસ્તુને પકડો એમાંથી, એન્ડ રાઇટ અ ફ્યુ લાઇન્સ અબાઉટ ઇટ એન્ડ કેરી ઓન લાઇક ધેટ. કે સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુ એમાંથી પકડો, એક એક ઇન્સિડન્ટ પકડો અને રાઇટ અ ફ્યુ લાઇન્સ અબાઉટ ઇટ, થોડાક એના વિશે લખો એ પેરેગ્રાફમાં. અને એ પતી જાય પછી બીજો એંગલ ઉપાડો એ આસ્પેક્ટનો અને કેરી ઓન લાઇક ધેટ. રાઇટ ઇન અ સચ અ વે ધેટ થિંગ્સ હેવ ટેકન પ્લેસ બિફોર યોર આઈઝ. તમારા આંખની સામે જે ઘટના બની છે એ રીતે તમારે થર્ડ પર્સન તરીકે રિપોર્ટને રજૂઆત કરવાની છે. ધીસ વિલ ગીવ એન એડવાન્સ વ્યૂ ટુ લુક એટ ધ થિંગ્સ. યુ નો એવરીથિંગ એન્ડ રાઇટિંગ વિલ બીકમ ઇઝી. પછી આ બાકીના પેરેગ્રાફ્સમાં જે આપણે જોયા છે એ રિપોર્ટની અંદર એ રીતની રજૂઆત છે કે રિપોર્ટ લખવાના હોય એ એકદમ ઓબ્જેક્ટિવ હોય. રિપોર્ટર્સે પોતાની ફિલિંગ્સ એમાં એડ કરવાની હોતી નથી, પણ બહુ ઓબ્જેક્ટિવલી એટલી ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન એમાં ઉમેરવાની હોય છે. જે ફેક્ટ્સ બને છે, ઘટના બને છે, એ ઘટનાક્રમ જ એમાં રજૂઆત કરવાની હોય છે. બીજું, જે પણ વાક્યો લખે છે એમાં જર્નાલિઝમની લેંગ્વેજ લખવાની હોય.
જર્નાલિઝમની લેંગ્વેજ જર્નલિસ્ટના એક બે એક્ઝામ્પલ લઈએ કે દરેક વાક્યની શરૂઆત કેવી રીતે કરે, તો કે અકોર્ડિંગ ટુ ધ ઇન્ફોર્મેશન, અકોર્ડિંગ ટુ ધ સોર્સિસ વી હેડ ઇન્ફોર્મેશન ધેટ ધ કાર એક્સિડન્ટ વિથ ટેક પ્લેસ ટુ ધ ડ્રાઈવર ઓફ ધેટ ધ ડ્રાઈવિંગ ધ કાર ધ ડ્રાઈવર હુ વોઝ ડ્રાઈવિંગ ધેટ કાર વોઝ ડ્રંક. પણ કે એની કોણે કીધી હતી કે હાઉ ડુ યુ નો દેટ ધ ડ્રાઈવર વોઝ ડ્રંક? સીધી ઇન્ફોર્મેશનની જરૂર. આગળની વાત એમ જ થાય કે અકોર્ડિંગ ટુ ધ સોર્સિસ, અકોર્ડિંગ ટુ ધ સોર્સિસ લખી નાખે એટલે ઇન્ફોર્મેશનનો સોર્સ ખ્યાલ ન આવે. પછી એન ઓફિશિયલ સેડ દેટ ધ પેસેન્જર ઓફ ધ કાર ટ્રાવેલિંગ હેડ 10 લેખ રૂપીઝ ઇન ધ બેગ. ધ મેમ્બર ધ કાર ઓનર હેડ 10 લેખ રૂપીઝ ઇન બેગ વાઇલ હી વોઝ ટ્રાવેલિંગ એન્ડ ધીસ મની વોઝ યુઝ ફોર ધીસ પર્પઝ was going to be used for this purpose and hence the car was being struck by the bus driver. એવી કોઈ વિગત હોય કે જે સેન્સિટિવ ઇન્ફોર્મેશન હોય, જાણે જોઈને કરેલી હોય, તો આપણને એક હિન્ટ આપે. ફોર એક્ઝામ્પલ, અત્યારે સુશાંત સિંહનો કેસ રિસન્ટ ટાઈમમાં 22-23 તારીખે, તો એ અત્યારે એનો જે ઇન્ફોર્મેશન સીબીઆઈ પાસે જાય છે અને દરેક ઇન્ફોર્મેશન રિવીલ થાય છે, તો ઇન્ફોર્મેશનના સોર્સમાં એમ કે એન ઓફિશિયલ સેડ ધ ઇન્ફોર્મેશન રિસીવ્ડ રિવીલ્સ. આપણને ખબર ન પડે ક્યાંથી ઇન્ફોર્મેશન આવે, શું આવે, કઈ રીતે, કોણ હશે. અકોર્ડિંગ ટુ ધ સોર્સિસ એટલે અમને એવી માહિતી મળી, એવી રીતના ન્યૂઝમાં, ટ્વિટરમાં, બધી જગ્યાએ એની ઇન્ફોર્મેશન મળે. એ આપણને ખબર નથી સાચી હોય કે ખોટી હોય, પણ ઇન્ફોર્મેશન રજૂઆત એવી રીતે કરે એટલે એને કહેવાય જર્નાલિઝમ લેંગ્વેજ. અને એ જે શબ્દો યુઝ કર્યા એને કહેવાય જાર્ગન્સ. આ બધા શબ્દોને કહેવાય ક્લિશે વર્ડ્સ ઓર જાર્ગન્સ, વિચ ઇઝ અ સેફ વર્ડ્સ, સેફ પેર ઓફ વર્ડ્સ. અને આખી જે ટર્મિનોલોજી હોય કે આવા ક્યાં ક્યાં શબ્દો ક્યાં યુઝ કરવા, એનો જે એજ્યુકેશન છે એને કહે જર્નાલિઝમ. આજના આપણા રિપોર્ટ તરફ આપણે જઈએ. જે પાછલા રિપોર્ટ, પ્રિવિયસ લેક્ચરમાં રિપોર્ટ જોયા હતા, એ કયા કયા હતા? તો એક્સિડન્ટમાં જે રિપોર્ટ હતા એ હતા એન ઇન્ડિયન એરલાઇનર ક્રેશ નિયર શ્રીનગર, 85 ડાયટ. તો એની હેડલાઇન થાય છે આ ડેટ, મંથ એન્ડ લોકેશન. તો આ દરેક રિપોર્ટમાં લખવાનું છે. પછી જે રિપોર્ટ હતો, ટેરિબલ બસ એક્સિડન્ટ નિયર તળાજા, 15 કિલ્ડ 7 ઇન્જર્ડ. અહીંયા રિપોર્ટરનું નામ, રાઇટ સાઇડ ડેટ મંથ કોમા પ્લેસ ઓફ નેમ પ્લેસ ઓફ ઇવેન્ટ. તો ડેટ કોમા પ્લેસ ઓફ ઇવેન્ટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, રિપોર્ટર નેમ ઇઝ ઇમ્પોર્ટન્ટ. Third one was boat tragedy. Again, date, place of event, reporter name. બીજી અમુક ઇન્ફોર્મેશન છે, પ્લેસ સવારે થઈ, કેટલા વાગે થઈ, બપોરે થઈ, સાંજે થઈ, કઈ તારીખે થઈ, કેટલા વાગે થઈ, દરેક રિપોર્ટમાં આપણને મળશે. ઇવન આગલા રિપોર્ટમાં હતા કેટલા વાગે, એમાં કેટલા લોકોને ઇન્જરી થાય છે, ડિટેલમાં પોઈન્ટ ટુ પોઈન્ટ સ્ટેપમાં એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન હોવી જોઈએ. એ દરેક રિપોર્ટની એક એમાં વિગત હોય જ દરેક રિપોર્ટમાં. પછી છે નેચરલ કેલામિટી ઉપરનો રિપોર્ટ, રેઇન લેશિસ સૌરાષ્ટ્ર, 3 ડ્રાઉન્ડ, રિવર્સ ફ્લડેડ. રિપોર્ટર નેમ, ડેટ, પ્લેસ ઓફ ઇવેન્ટ, કોલેજ એક્ટિવિટી રિપોર્ટ્સ. આ બીજી કેટેગરીના રિપોર્ટ્સ આવે. પહેલાં હતા એક્સિડન્ટના રિપોર્ટ્સ, પછી હતા નેચરલ કેલામિટી ઉપરના રિપોર્ટ્સ, અને ત્રીજી કેટેગરીમાં પડે છે કોલેજ એક્ટિવિટી રિપોર્ટ્સ. એન્યુઅલ ડે સેલિબ્રેશન, કલરફુલ સેલિબ્રેશન ઓફ ઝવેરી આર્ટ્સ કોલેજ. અગેન સેમ ક્વેશ્ચન, કે જે ઇવેન્ટ બને છે, ઇવેન્ટ કઈ જગ્યાએ થઈ છે, ક્યાં, લોકેશન ઓફ દેટ ઇવેન્ટ, પ્લેસ ઓફ દેટ ઇવેન્ટ, ટાઈમ, ટાઈમ ઓફ દેટ ઇવેન્ટ, વેન દેટ અકર્ડ. ઇવેન્ટની આ જે અમુક કોમન ડિટેલ્સ છે એ દરેક ઇવેન્ટમાં આવશે, કે વેર, વેન, વિચ, વાય, હુમ અને હાવ, આટલા પ્રશ્નો દરેક રિપોર્ટમાં આપણે પૂછવાના. એને બ્રેઇન સ્ટોર્મિંગ કહેવાય. કે આટલા રિપોર્ટ આપણે દરેક ઇવેન્ટને કે દરેક ટાઇટલને પૂછીએ એટલે એના જે જવાબ આવતા છે એ આપણે રિપોર્ટમાં ફરજિયાત લખવાના છે. ડબલ્યુ વર્ડ્સ અને હાવ, એચ વર્ડ, આ બધાય વર્ડ્સ આપણે એમ ઉમેરવાના છે. વિચ, વેર, વેર એટલે કઈ જગ્યાએ, વેન, વેન એટલે ક્યારે, વાય, શું કામ, અને હુમ, બાય હુમ એટલે કોણે કરી, એટલે વોટ, વોટ વોઝ ધ ઇવેન્ટ. એટલે ઇવેન્ટ હતી એન્યુઅલ ડે સેલિબ્રેશન ફોર એક્ઝામ્પલ. તો અમુક ડબલ્યુ વર્ડ્સ જેટલા છે, ક્વેશ્ચન માર્ક વર્ડ્સ, એ
બધાએ તમારે રિપોર્ટના ટાઇટલને પૂછવાના, એટલે તમને જવાબ મળે એ તમે રિપોર્ટમાં એડ કરતા જવાના. અને એક હાવ કેવી રીતે આ ઘટના બની છે. પછી લાસ્ટમાં આપણે જે જોયો હતો રિપોર્ટ, એ હતો બ્લડ ડોનેશન કેમ્પ એટ યોર કોલેજ બાય NSS વોલન્ટિયર્સ. NSS વોલન્ટિયર્સમાં અગેન રિપોર્ટર નેમ, ડેટ અને પ્લેસ નેમ. અને આજે જે જોવાના છે એ છે અ ટ્રેકિંગ કેમ્પ બાય NSS યુનિટ ઓફ કોલેજ. મેમોરેબલ ટ્રેકિંગ કેમ્પ ઓર્ગેનાઇઝડ બાય ધ NSS યુનિટ ઓફ સર પીપી ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. 200 સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટેડ. વિચારો, NSS યુનિટ એટલે નેશનલ સર્વિસ સ્કીમ, જે નેશનલ લેવલ ઉપર જે યુનિટ છે એના દ્વારા ટ્રેકિંગ કેમ્પનું આયોજન થયું છે બાય સર પીપી ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. આપણે આપણી કોલેજનું નામ લખીએ કે 200 સ્ટુડન્ટ પાર્ટિસિપેટેડ, એપ્રોક્સિમેટલી 200 જણાએ પાર્ટિસિપેટ એમાં કર્યું છે. ડેટ કોમા કોલેજ બાય ધ રિપોર્ટર સતીશ ગોર. A memorable trekking camp was organized by NSS unit of Sir PP Institute of Science. Memorable એટલે યાદગાર રહેવું. The students and the members joined the camp. NSS ના volunteers, NSS ના members અને બધાએ આ કેમ્પને જોઈન કર્યો. 200 સ્ટુડન્ટ્સ took part in the camp. કેમ્પની વિગત, it was one day trekking camp. 132 બોયઝ એન્ડ 68 ગર્લ્સ જોઈન્ડ ઇટ. તો આ દરેક રિપોર્ટમાં આપણે જોયું જ છે એક્ઝેક્ટ ફિગર્સ હોય છે. આઉટ ઓફ 132 બોયઝ વર દેન એન્ડ અધર્સ વર 68 વર ગર્લ્સ. સો એક બ્રીફ ઇન્ફો અબાઉટ ધ કેમ્પ. પછી ઓટોમેટિકલી આપણે નેક્સ્ટ પેરેગ્રાફમાં શિફ્ટ થઈ જવાનું છે, એ પેરેગ્રાફમાં એડ નથી કરવાનું. ઇટ વોઝ ઓર્ગેનાઇઝ ઓન 29 જૂન 2016. ડેટ આવી ગઈ એક્ઝેક્ટ. By the coordinator Mr. Shah with the help of student, they decided to go to Shetrunji Hill. Trekking camp apde NH kiya ke ek hilly place upar lai jaye koi sara work karva mate, koi dharmik sthal upar athva koi trekking koi hill upar apanne lai jaye. They decided to go to Shetrunji Hill at Palitana. They started early morning at 7:30 a.m. kyare gya kyare pacha aiva badhi vigat. They started early morning. 7:30 a.m. they rested down for a while and started their journey for trekking and reach at the top at 10:15 a.m. સાડા સાત વાગે હિલ ઉપર ચડવાની શરૂઆત કરે છે 200 સ્ટુડન્ટ્સ અને 10:15 વાગે ત્યાં પહોંચી જાય છે. પહોંચી જાય પછી બાકીની વિગત છે એ પછી આવે નેક્સ્ટ પેરેગ્રાફ. ઓટોમેટિકલી આપણે નેક્સ્ટ પેરેગ્રાફમાં શિફ્ટ થઈ જવાનું અને એક્ઝામમાં પણ નેક્સ્ટ પેરેગ્રાફ માં જ બધી વિગત લખવાની. ફ્રોમ ભાવનગર ધે વર ટેકન ટુ ધ પ્લેસ. ભાવનગરથી ત્યાં લઈ જાય છે પાલિતાણા. ધે હેવ બીન ગાઈડેડ બાય ધ NSS કોઓર્ડિનેટર પ્રોફેસર LM શાહ અબાઉટ ટ્રેકિંગ એન્ડ ધ રૂટ. હી ઓલ્સો ટોલ્ડ ધેમ ટુ હેવ સેફટી એટ પ્લેસ એન્ડ ઇફ ધેર ઇઝ એની ડેન્જર હી શુડ બી ઇન્ફોર્મ. એટલે હિલ ચડતી વખતે કાંઈ પણ મુશ્કેલી, કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો એમને કોઓર્ડિનેટ કરવું ટુ ધ પ્રોફેસર LM શાહ હુ ઇઝ ધ NSS કોઓર્ડિનેટર. એના આયોજનની હેઠળ આ ઇવેન્ટ થાય છે. ધે ઓલ સ્ટાર્ટેડ ધ ટ્રેક વિથ ટ્રેકિંગ વિથ ઓલ ધ ઇક્વિપમેન્ટ લાઇક બેગ્સ, સમ ફૂડ એન્ડ વોટર વિથ ધેમ. ટ્રેકિંગમાં આ બધા ઇક્વિપમેન્ટ સાથે લઈ જાય છે, બેગ્સ, ફૂડ, વોટર એક્સેટ્રા. હવે પર્પઝ આવ્યો, ત્યાં જવાનો પર્પઝ શું? ટ્રેકિંગ તો બરાબર છે પણ બીજો પર્પઝ? The purpose was to clean the hill. કારણ કે NSS ઇવેન્ટ છે, ઇટ ઇઝ અ નેશનલ સર્વિસ. ધ પર્પઝ વોઝ ટુ ક્લીન ધ હિલ. ધ સ્ટુડન્ટ્સ વર આસ્ક ટુ કલેક્ટ પ્લાસ્ટિક એન્ડ અધર વેસ્ટ. એટલે રસ્તામાં ચડતા ચડતા આ વેસ્ટ પણ કલેક્ટ કરીને એક બેગમાં મૂકવાનું હતું. એઝ લોટ્સ ઓફ વિઝિટર કમ ધ હિલ બીકમ્સ ડર્ટી, અ ડર્ટી પ્લેસ. પ્રોફેસર શાહ સેડ અવર મિશન વોઝ વેરી ક્લિયર ફોર ધ ટ્રેકિંગ. We want to create awareness among the students and people. What was the awareness that was to be created? હવે આવશે હવેની લાઈનમાં. It is our duty to keep holy place
પ્લાસ્ટિક ફ્રી ધાર્મિક જગ્યાને પ્લાસ્ટિક ફ્રી ડર્ટ ફ્રી રાખવી એ આપણી ડ્યુટી કહેવાય, આપણી જવાબદારી કહેવાય. એટલે અમારો જે મિશન હતો દેટ વોઝ વેરી ક્લિયર. અવર સરાઉન્ડિંગ શુડ ઓલવેઝ શુડ ઓલ્સો બી ક્લીન. આઈ એમ હેપી ધેટ વી સર્વડ અવર પર્પસ. એની વિગતમાં વધારે કહેશ કે આઈ એમ હેપી દેટ વી સર્વડ અવર પર્પસ. પછી બીજા પેરેગ્રાફમાં કે આ ઇવેન્ટ દરમિયાન શું થયું, આ ઓવરવ્યૂ ટોપ વ્યૂ હતું, ક્યારે જવાના છે, ક્યારે પાછા આવવાના છે, કઈ તારીખે જવાના છે, ક્યાં જવાના છે, કેટલા સ્ટુડન્ટ આવવાના છે, બોયઝ કેટલા છે, ગર્લ્સ કેટલા છે, કોના દ્વારા છે, એનએસએસના કોઓર્ડિનેટર કોણ છે, એની વિગત શું છે, આ બધી એની ડિટેલ હતી. પછી એકવાર વયા ગયા પછી ત્યાં જઈને શું કર્યું, તો એ પછીના પેરેગ્રાફમાં આવે છે. તો એક આયોજન કોણે કર્યું, આયોજનની અંદર શું હતું અને ત્યાં ગયા પછી આયોજન એક્ઝિક્યુટ કઈ રીતે કર્યું, તો બધાય પાર્ટ સ્ટેપ બાય સ્ટેપ પેરેગ્રાફમાં એક્ઝિક્યુટ એ લોકોએ દર્શાવ્યા છે. ઇટ વોઝ મેમોરેબલ એઝ વન ઓફ ધ સ્ટુડન્ટ સેડ, આઈ એમ અ લાસ્ટ યર સ્ટુડન્ટ બટ ધીસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ આઈ એમ ડુઈંગ અ ટ્રેક લાઈક ધીસ. એક વિદ્યાર્થી એવો કહે છે કે હું લાસ્ટ યર સ્ટુડન્ટ છું પણ પહેલી જ વાર હું આવી રીતે ટ્રેક કરું છું અને એના માટે યાદગાર બને છે આવી ટ્રેકિંગ વિથ હિઝ ફ્રેન્ડ્સ. ઇટ ઇઝ ગોઈંગ ટુ બી મેમોરેબલ ફોર મી. વાઇલ ધ સેક્રેટરી ઓફ ધ શેત્રુંજય જૈન સોસાયટી વોઝ કોન્ટેક્ટેડ, હી ટોલ્ડ સેક્રેટરી ઓફ ધ જૈન શેત્રુંજય સોસાયટીને જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવ્યો ત્યારે એને કીધું, વી આર રિયલી હેપી દેટ સ્ટુડન્ટ હેવ ક્લીન ધ હિલ. We always ask people to maintain sanity of such a reverent place. આવી ધાર્મિક જગ્યા માટે સતત સેનિટી ક્લીનલીનેસ રાખો એવું અમે સતત ત્યાં લખતા હોઈએ છીએ, સતત કહેતા હોઈએ છીએ. ઇટ્સ ગુડ ધેટ ધીસ એક્ટ વિલ બીકમ અ મોડલ ફોર ઇન્સ્પિરેશન ટુ અધર્સ. બીજા લોકો જે આને જોવે છે એના માટે ઇન્સ્પિરેશન થશે અને એક મોડલ બનશે ક્લીનલીનેસ માટે. For many other students, such work was stepping stone for the service to the society. ઘણામાંથી એવા વિદ્યાર્થીઓ પણ બનશે કે સોસાયટી પ્રત્યે તેમની જે સર્વિસ છે, તેમની જે ફરજ છે, સમાજ પ્રત્યે જે તેમની ફરજ છે, જેને આપણે સમાજ સેવા કહીએ ઓર સર્વિસ ટુ ધ સોસાયટી, એના માટેનો સ્ટેપિંગ સ્ટોન એટલે પહેલું પગથિયું છે. અને ત્યારથી પ્રેરિત થઈ અને સારા એવા આવા કાર્યોમાં જોડાશે. દેટ ઇઝ ધ પર્પઝ ઓફ ધ એનએસએસ. So for that, they are telling that they were thankful to the college, the coordinator and all the ones who helped in organizing the camp. દરેક લોકોનો એ આભાર વ્યક્ત કરે છે, કોલેજ, કોઓર્ડિનેટર, એનએસએસ અને બધા જ વિદ્યાર્થીઓ જેને આ બહુ જ સારી પ્રવૃત્તિ કરી અને બીજા માટે ઇન્સ્પિરેશન થયા, બીજાને પ્રેરિત કર્યા, એ જગ્યાને ક્લીનલીનેસ માટેનું એક મોડલ તૈયાર કર્યું, એક એક્ઝામ્પલ ઊભું કર્યું. સો વોઝ થેન્કફુલ ટુ ઓલ ધ મેમ્બર્સ. આપણે અત્યારે પેરેગ્રાફ રહેવા દઈએ છે, અમુક પોઈન્ટ્સ આપણે નેક્સ્ટ સેશનમાં કવર કરીશું અને અત્યારે આપણે આ લેક્ચરને અહીંયા એન્ડ કરીએ છીએ.